હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે। તો આજે આપણે બનાવીશું સુપર ટેસ્ટી અને ક્રીમી એવો દૂધ પાક। દૂધને વધારે પડતા ઉકાળવાની ઝંઝટ વગર અને માત્ર 15 મિનિટમાં બની જતો આ દૂધ પાક મારી સિક્રેટ ટિપ સાથે ખૂબ જ ઘાટો અને ફટાફટ બની જશે। તો તેની માટે મેં 1 લીટર દૂધ લીધું છે, એક મિલ્ક પાવડરનું પેકેટ લીધું છે, આ કેસર અને ઇલાયચી લીધી છે અને જાયફળ લીધું છે, મિક્સ ડ્રાયફ્રૂટ્સ લીધા છે, જેમાં બદામને ગરમ પાણીમાં પલાળીને રાખી છે, અને 2 ચમચી ચોખા અને સાકર લીધી છે। ચોખાને પણ મેં પલાળી લીધા છે। તો સૌ પ્રથમ આપણે દૂધને ઉકાળવા માટે એક પેન લઈ લઈશું અને તેમાં થોડુંક પાણી એડ કરી દઈશું। આ રીતે કરવાથી આપણું દૂધ તળિયે ચોંટતું નથી। હવે તેમાં આપણે દૂધ એડ કરી દઈશું। આપણે બંને થેલી અંદર એડ કરી દઈશું અને એક થેલીમાંથી અડધી વાટકી જેટલું દૂધ આપણે નીકાળી લઈશું। અડધી વાટકી કરતાં પણ ઓછું દૂધ આપણે સાઈડમાં કરી લઈશું, જેનો ઉપયોગ આપણે પાછળથી કરવાનો છે। હવે આપણે દૂધને હલાવી લઈશું। આ 2 ચમચી ચોખા છે, જેને મેં ધોઈ અને પલાળી રાખ્યા હતા, તેને તેની અંદર એડ કરી દઈશું। હવે એક મિક્સચર જાર લઈ લઈશું। તેમાં આ 12 નંગ જેટલી બદામ છે, જેને મેં પલાળી અને તેની સ્કીન નીકાળી લીધી છે, તેને અંદર એડ કરી દઈશું। આ સાઈડમાં રાખેલું દૂધ હતું તે અંદર એડ કરીશું, અડધી વાટકી કરતાં પણ ઓછું છે। હવે આ એક મિલ્ક પાવડરનું પેકેટ છે, તે અંદર એડ કરવાનું છે। આ 10 રૂપિયાનું જે પાઉચ આવે છે તે જ છે, તેને આપણે અંદર એડ કરી દઈશું। હવે મિક્સચર જાર બંધ કરી અને એકદમ પીસી લઈશું, એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું તેની। આ રીતે પેસ્ટ આપણે અંદર એડ કરવાથી આપણું દૂધ તરત ઘાટું થઈ જશે અને વધારે દૂધને ઉકાળવું પણ નહીં પડે। હવે આપણે દૂધને હલાવતા રહીશું। આપણો આ દૂધ પાક આપણે 15 મિનિટમાં જ રેડી થઈ જશે। હવે આ કેસર છે તેને અંદર એડ કરી દઈશું, જેનાથી આપણો દૂધનો કલર ખૂબ જ સરસ આવે। આ સાકર છે, જેને આપણે ખાંડી લઈશું। આપણો કેસરનો ખૂબ જ સરસ કલર દૂધની અંદર આવવા લાગ્યો છે। હવે આ ખાંડેલી સાકર છે, તેમાંથી 4 ચમચી સાકર તેની અંદર આપણે એડ કરી દઈશું। તમે મીઠાશ તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો। તમે સાકરની જગ્યાએ ખાંડનો પણ યુઝ કરી શકો છો। હું મારી ઘરની અંદર ખાંડનો યુઝ નથી કરતી, એટલે મેં સાકર એડ કરી છે। આ મિક્સ ડ્રાયફ્રૂટ્સ છે, જેમાં કાજુ, બદામ, ચારોળી અને પિસ્તા છે, તે અંદર એડ કરવાના છે। ડ્રાયફ્રૂટ્સ પણ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછા એડ કરી શકો છો। તેને પણ મિક્સ કરી લઈશું। હજુ આપણે થોડીવાર દૂધ પાકને ઉકળવા દઈશું। આ ઇલાયચી છે, જેને મેં વાટીને રાખી હતી, તે પણ તેની અંદર એડ કરી દઈશું। આ જાયફળ છે, તેને આપણે આ રીતે ઘસીને એડ કરવાનું છે અંદર। આને આપણે વાટીને એડ નથી કરવાનું, આ રીતે ઘસી લેવાનું છે। હવે પાછું આપણે દૂધને હલાવી લઈશું। આપણો દૂધ પાક ઓલમોસ્ટ બનીને રેડી છે। હવે આપણે તેની અંદર એડ કરેલા ચોખાને ચેક કરી લઈશું। આપણા ચોખા પણ ચડી ગયા છે, આપણો દૂધ પાક પણ બનીને રેડી છે। ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી વિડીયોને લાઈક કરજો, અને આપણે આગળ પણ આટલી સરસ મજાની નવી રેસીપી લાવવાના છીએ, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો।
આપણો દૂધપાક બનીને રેડી છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને દૂધપાકને સર્વ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, થોડીક જ વારમાં બની જતો અને ઘાટો સરસ મજાનો દૂધપાક આપણો બનીને રેડી છે. તેને આપણે સર્વ કરી દઈશું. આપણા 1 લીટર દૂધમાંથી કેટલી બધી વાટકી ભરીને આપણો દૂધપાક બન્યો છે. આપણે દૂધને વધારે પડતું ઉકાળ્યું પણ નથી. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.